મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું. આજે એક કાવ્ય. આપણે જ્યારે કુદરત સાથે ચેડા કરીએ છીએ તો એનો પ્રત્યાઘાત પણ જરૂર પડે છે. તો બસ આ કાવ્ય એ જ વાત દર્શાવે છે. મારા કાવ્યનું શીર્ષક છે કુદરત. સમીર સંગ ઝૂમતી આ ડાળી, સમીર સંગ ઝૂમતી આ ડાળી, કરે છે માવજત જેની આ માળી, કરે છે માવજત જેની આ માળી. ખીલ્યો ગુલમહોર જેવો ચારે કોર, ખીલ્યો ગુલમહોર જેવો ચારે કોર, ને મગમગે છે આંબાની ડાળે એવો મોર, ને મગમગે છે આંબાની ડાળે એવો મોર. ઉડતા પતંગિયા રંગબેરંગી ફૂલોની આસપાસ, ઉડતા પતંગિયા રંગબેરંગી ફૂલોની આસપાસ, ટહુકો મધુરો કોયલનો ગુંજતો ચોપાસ, ટહુકો મધુરો કોયલનો ગુંજતો ચોપાસ. લીલુડી ધરતીએ લહેરાતી ફસલ સોનેરી, લીલુડી ધરતીએ લહેરાતી ફસલ સોનેરી, મોંઘીએ મીરાત શોભા કુદરતની અનેરી, મોંઘીએ મીરાત શોભા કુદરતની અનેરી. તો સિદ્ધ થાય તાંડવ સુનામી ધરતીકંપનો હાહાકાર, તો સિદ્ધ થાય તાંડવ સુનામી ધરતીકંપનો હાહાકાર. બને દુશ્મન આ માનવી કેવો એનો અહંકાર, બને દુશ્મન આ માનવી કેવો એનો અહંકાર. મારે છલાંગ આંબવા સૂરજને ચાંદ, મારે છલાંગ આંબવા સૂરજને ચાંદ. ના ટકે અભિમાન, ના ટકે અભિમાન, ઝીલવો ઘા જો ન રાખો કુદરતનું માન, ઝીલવો ઘા જો ના રાખો કુદરતનું માન. મિત્રો, હમણાં જ આપણે મ્યાનમારમાં થયેલા ધરતીકંપ વિશે જાણીએ છીએ. હજારો લોકોની જિંદગી પળમાં નષ્ટ થઈ ગઈ, કેટલું નુકસાન અને કેટલીય બરબાદી. ચારેકોર આજે આપણે જોઈ રહ્યા છીએ વાતાવરણમાં જે બદલાવ થઈ રહ્યો છે. જંગલોમાં આગ લાગે છે, ક્યાંક ધરતી ફાટીને લાવા રસ બહાર છલકે છે. તો આ બધાનું કારણ શું છે એ આપણે જાણીએ છીએ. માનવી જ્યારે કુદરત વિરુદ્ધ કાર્ય કરી અને દરિયાના પેટાળમાં ટનલ કરે કે 100-200 માળની ઇમારતો ધરતી પર ઊભી કરે, ત્યારે કુદરત વિફરી અને એક પળમાં બધું તહસ નહસ કરી નાખે છે. મિત્રો, આ એક અગમ ચેતવણી છે આપણા બધા માટે. તો આપણે કુદરતનું માન રાખીએ તો કુદરત પણ આપણું માન રાખશે. આ કાવ્ય જો આપ સૌને ગમ્યું હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મિત્રોમાં એની લહાણી કરજો અને લાઈક બટન દબાવજો. બાય બાય. See you next Monday. Bye. Shaila Munsha from Baroda. See you.